સાહેબ આજે રક્ષાબંધન સાહેબ, ભાઈ બહેનનો સાહેબ પવિત્ર સંબંધ હોય ને સાહેબ, તો એ છે સાહેબ રક્ષાબંધન સાહેબ. બેન કોને કહેવાય સાહેબ? કે સાહેબ તમે કોઈ પણ મુશ્કેલીમાં હોય ને સાહેબ, એ મુશ્કેલીમાંથી જે બાવડું પકડીને સાહેબ તમને જે બહાર કાઢે ને સાહેબ, એ તમારી બેન છે સાહેબ. આખી દુનિયા સાહેબ તમારો સાથ છોડી દે પણ તમારી બેન કોઈ દિવસ તમારો સાથ નહીં છોડે સાહેબ. એ આ બેન છે સાહેબ. સાહેબ દીપ પ્રગટે ને સાહેબ તો પ્રકાશ મળી જાય, ફૂલ ખીલે ને સાહેબ તો ખુશ્બુ મળી જાય, પાણી મળે ને સાહેબ તો તરસ છીપાઈ જાય. પણ સાહેબ રક્ષાબંધનના દિવસે જો તમારી બેનડીના આશીર્વાદ મળે ને સાહેબ, તો યાર આપણા અધૂરા કામ પૂરા થઈ જાય. ભલા માણસ એ આ બેન છે સાહેબ. आज ही छोड़ू बेनडी तारा हित कहा ना जाए, मीठड़ो वायो आज बेनी तारा हिच के बेसी जा.